હેલો મિત્રો, વન્સ અગેન હું છું અમદાવાદી ફૂડી અને આજે અમે અહીંયા આવ્યા છીએ નિકોલના જીવનવાડી વિસ્તારમાં દ્વારકેશ નાસ્તા હાઉસમાં મસ્કાબનની મજા માણવા માટે. તમે જોઈ શકો છો કે સવારનો ટાઈમ થઈ રહ્યો છે અને સવારમાં મસ્કાબન ખાવાની મજા કંઈક અલગ જ હોય છે. તો જો તમારે મસ્કાબનનો ટેસ્ટ કરવો હોય તો તમે અહીંયા જીવનવાડી આવી શકો છો અને અમે તમને અત્યારે મસ્કાબનનો ટેસ્ટ કરીને જણાવીશું કે આ મસ્કાબન ટેસ્ટમાં કેવું છે. તો ચલો હવે કાકા જોડે થોડા સવાલ જવાબ કરીશું આપણે. તો કાકા, તમે અહીંયા કેટલા ટાઈમથી ઊભા રહો છો? હું અહીંયા 2-3 વર્ષથી ત્યાં ઊભો રહું છું અને સવારે 3 થી 9નો ટાઈમ છે મસ્કાબન. તો કાકાના કહેવા પ્રમાણે સવારે 3 થી 9નો ટાઈમ છે. અહીંયા સવારના 3 વાગ્યામાં કાકા અહીંયા આવીને ઊભા રહી જાય છે અને 3 વર્ષથી કાકા અહીંયા ઊભા રહે છે. તો તમે જાણી જ શકો છો કે મસ્કાબનની ક્વોલિટી કેવી હશે અને તમને જાણીને આશ્ચર્ય થશે કે અહીંયા સાથે સાથે થેપલા પણ મળે છે. તો જો સવારમાં તમારે થેપલાનો આનંદ લેવો હોય તો તમારે અહીંયા જરૂર આવવું જોઈએ. કાકા, તમે કયા પ્રકારના મસ્કાબન અહીંયા રાખો છો? મિક્સ ફ્રૂટ, પાઇનેપલ, ચોકલેટ, માવા રબડી, બ્લુબેરી. તો કાકા અહીંયા મિક્સ ફ્રૂટ, પાઇનેપલ, ચોકલેટ, માવા રબડી અને બ્લુબેરી આટલા બધા પ્રકારના મસ્કાબન રાખે છે. તો અલગ અલગ પ્રકારના મસ્કાબનનો ટેસ્ટ તમે અહીંયા લઈ શકો છો. તો મિત્રો, હું અહીંયા ત્રણ મસ્કાબનનો ઓર્ડર દેવા જઈ રહ્યો છું. એક છે મિક્સ ફ્રૂટ મસ્કાબન, એક છે માવા રબડી મસ્કાબન અને એક છે બ્લુબેરી મસ્કાબન. તો તમે મિક્સ ફ્રૂટ તો ચાખ્યું જ હશે, પણ તમે માવા રબડી અને બ્લુબેરી મસ્કાબન નહીં ખાધું હોય તો આજે અમે એનો ટેસ્ટ કરીને બતાવીશું તમને કે ટેસ્ટમાં કેવું હોય છે. તો હવે કાકાએ આપણને 3 મસ્કાબન બનાવી દીધા છે. આપણો ઓર્ડર બનીને તૈયાર છે. તો હું આનો હવે ટેસ્ટ કરીશ અને તમને જણાવીશ કે આ મસ્કાબન ટેસ્ટમાં કેવું છે. હા, જે મેં પહેલી બાઇટ લીધી છે એ બ્લુબેરી મસ્કાબનની છે. તો આની અંદર બ્લુબેરીનું જામ નાખેલું છે, રબડી પણ માવા રબડી પણ નાખેલી છે અને ભરપૂર માત્રામાં બટર પણ નાખેલું છે. તો તમારે આનો જરૂર ટેસ્ટ કરવો જોઈએ અને આનો સ્વાદ પણ અલગ આવી રહ્યો છે. આ સેકન્ડ નંબરનું મિક્સ ફ્રૂટ મસ્કાબન છે. આની અંદર મિક્સ ફ્રૂટ જામ નાખેલો છે, ભરપૂર માત્રામાં બટર પણ નાખેલું છે. તો તમારે આનો જરૂર ટેસ્ટ કરવો જોઈએ મારા કહેવા પ્રમાણે. આ માવા રબડી મસ્કાબન છે જેનો હું ટેસ્ટ કરવા જઈ રહ્યો છું.
જો તમારે કંઈક અલગ પ્રકારનું મસ્કાબન ખાવાની ઈચ્છા હોય તો માવા રબડી મસ્કાબન જરૂર ટેસ્ટ કરવું જોઈએ તમારે. આનો સ્વાદ ખૂબ જ સરસ આવી રહ્યો છે. તો મને તો અહીંયા મસ્કાબન ખાવાની બહુ જ મજા આવી છે. તો તમારે જો અહીંયા આવવું હોય મસ્કાબન ખાવા માટે તો કાકા નિકોલ વિસ્તારના જીવનવાડી સર્કલ પર જ ઊભા રહે છે. તો તમારે અહીંયા જરૂર આવવું જોઈએ. અને જો તમે થેપલા પણ ખાવાના શોખીન હોય સવારમાં તો અહીંયા થેપલા પણ અવેલેબલ છે, તો તમે આવીને ખાઈ શકો છો. અને જો તમારે આવા અવનવા વિડીયો અમારી ચેનલ ઉપર હજી જોતા રહેવા હોય, અમારી સાથે બની રહેવું હોય તો અમારી આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને જો તમે અમને ફોલો કરવા માંગતા હોય અમે તમને ઇન્સ્ટાગ્રામની લિંક્સ પણ દઈ દઈશું ડિસ્ક્રિપ્શનમાં, ત્યાં જઈને તમે અમને ફોલો પણ કરી શકો છો. તો આવી અવનવા વિડીયો જોતા રહેવા માટે અમને જરૂર ફોલો કરો.